જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેફ્રન રાઈસ એટલે કે કેસરવાળો ભાત, એક ફ્લેવરફુલ રાઈસ। સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી પેનમાં 2 ટેબલસ્પૂન ઘી લઈશું। 1 કપ ચોખાને 2 થી 3 પાણીથી ધોઈને ચોખ્ખા પાણીમાં પલાળીને 10 મિનિટ રાખી મૂકો। પછી ચોખામાંથી બધું જ પાણી નિતારીને એ ચોખા આપણે ઘીમાં ઉમેરીશું। હળવા હાથે ચોખાને ઘીમાં સાતળવા, જેથી ઘીની એક પરત એના પર લાગી જશે અને દાણો તૂટશે નહીં। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ચોખાને 2 થી 3 મિનિટ એકદમ હળવા હાથે સાતળવા। ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ। ચોખા બરોબર સતળાઈ જાય એટલે પછી તેમાં 2 કપ ભરીને પાણી ઉમેરવું। આપણે 1 કપ ચોખા લીધા છે એટલે એનું ડબલ પાણી ઉમેરવાનું હોય છે, જેથી ભાત એકદમ છૂટો અને સરસ થશે। હવે પાણીને ઉકળવા દેવું। ફ્રેન્ડ્સ, આ એક એવો ફ્લેવરફુલ રાઈસ છે કે જેને આપણે એમને એમ પણ ખાઈ શકીએ છીએ તથા દાલ તડકા સાથે પણ, અને નાના મોટા બધાને ખાવામાં ખૂબ મજા પડશે। અડધી ચમચી કેસરના તાંતણા લઈ એને ગરમ તવીમાં જરાક જ શેકવા અને પછી એને ક્રશ કરી લેવું, જેથી ક્રશ કરેલું કેસર આપણે બરોબર રાઈસમાં ઉમેરી શકીશું। હવે ક્રશ કરેલું કેસર રાઈસમાં ઉમેરી એને હળવા હાથે મિક્સ કરી લેવું। ઢાંકણું ઢાંકીને એને ધીમા તાપે સિઝવા દેવું। ભાત ચડી જાય પછી ઢાંકણું ઢાંકીને ગેસ બંધ કરીને એને 5 થી 10 મિનિટ એમને એમ સિઝવા દો। ફ્રેન્ડ્સ, આ એક ફ્લેવરફુલ રાઈસ છે જે બધાને જ ગમશે।